હેલો ફ્રેન્ડ, વેલકમ ટુ અમૈયા કિચન. આજે આપણે બનાવવા જઈ રહ્યા છે પનીર ટીકા મસાલા. એના માટે જોઈશે 2 ટામેટાં, 400 ગ્રામ પનીર, 2 લીલા મરચાં, 4 થી 5 લસણની કળીઓ, થોડું આદું, 1 ગ્રીન પેપર અને 2 ડુંગળી. મસાલામાં જોઈશે જીરું, થોડા કાજુ, તમાલ પત્ર, તજ, બાદિયા, લીલી ઇલાયચી, લવિંગ, જાવંત્રી અને મરી પાવડર. સાથે જોઈશે લાલ મરચું પાવડર, કસ્તુરી મેથી, હળદર, ધાણા જીરું પાવડર, કાશ્મીરી લાલ મરચું અને સાથે જોઈશે થોડું દહીં. પહેલાં તૈયાર કરીશું પનીરના ટીક્કા. ડુંગળી, બોલર મરચાં અને પનીરના બતાવ્યા પ્રમાણે આપણે ટુકડા કરીશું. હવે આપણે મેરિનેશનની તૈયારી કરીશું. તેના માટે પનીરના ટુકડા, બોલર મરચાં અને ડુંગળી નાખીને એમાં મસાલા નાખીશું. થોડું મીઠું, કાશ્મીરી લાલ મરચું, થોડું ધાણા જીરું, હળદી પાવડર, ગરમ મસાલો અને 2 ચમચી દહીં ઉમેરીશું. હવે એને પ્રોપર આપણે મિક્સ કરી લઈશું. આમ તૈયાર થઈ ગયું છે આ મિક્સર. એને આપણે ફ્રીજમાં મૂકી દઈશું. ચાલો હવે શરૂ કરીએ ગ્રેવી બનાવવાનું. તેના માટે મરચાં, લસણ, આદું, ડુંગળી અને ટામેટાને બતાવ્યા પ્રમાણે રફલી ચોપ કરીશું. હવે એક ફ્રાઈંગ પાનમાં મીડિયમ ગેસ પર આપણે 30 ml તેલ લઈશું. તેમાં નાખીશું 1 ચમચી જીરું, તજ, બાદિયા, 2 નંગ લીલી ઇલાયચી, 4 થી 5 લવિંગ, જાવંત્રી અને તમાલ પત્ર. હવે એને આપણે સોતે કરીશું. લગભગ 1-2 મિનિટ આપણે એને સોતે કરીશું. ત્યારબાદ નાખીશું લીલા મરચાં, લસણ, આદું, સાથે મિલાઈશું આપણે રફ ચોપ કરેલી ડુંગળી. હવે એને આપણે મિક્સ કરીશું અને ગુલાબી થયા સુધી ઢાંકી રાખીશું. ત્યારબાદ આપણે જોઈશું અને ગુલાબી થઈ ગઈ છે. હવે આપણે ટામેટા એડ કરીશું. ટામેટા એડ કર્યા પછી આપણે એને મિક્સ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. તો હવે એને મિક્સ કરીએ અને સાથે ઉમેરીશું કાજુ, ધાણા જીરું, મરી પાવડર અને લાલ મરચું. હવે એને મિક્સ કરીશું અને ઉપર લીડ ઢાંકીને ટામેટાને પકવીશું. હવે આપણે જોયું કે ટામેટા પાકી જવાયા છે. થોડું પાણી ઉમેરી અને ફરી એને બરાબર શેકી લઈશું. અને જ્યારે ટામેટા બરાબર શેકાઈ જાય ત્યારે ગેસ બંધ કરી અને એને ઠંડુ પડવા માટે આપણે મૂકીશું. ચાલો તો હવે ટીકા બનાવીશું. આપણે મેરિનેટ કરેલું ફ્રીજમાંથી કાઢી અને એક સેલો ફ્રાય કરવા માટે એક પાન મૂકીશું. પાનમાં આપણે થોડું ઓઇલ નાખી દઈએ અને મેરિનેટ કરેલા આપણા પનીરના ટુકડા, ડુંગળીના ટુકડા અને ભૂલર મરચાંના ટુકડા આપણે સેલો ફ્રાય કરીશું. બતાવ્યા પ્રમાણે એને બંને બાજુ ટીકાને સેલો ફ્રાય કરીએ અને હવે એક બાજુ મૂકી દઈએ. ચાલો ગ્રેવી પીસી લઈએ. આપણે
જે ઠંડુ કરવા મૂક્યું હતું એમાંથી તમાલ પત્ર કાઢી લે, કારણ કે એનો ટેસ્ટ કડવો આવશે. તો હવે મિક્સરમાં નાખી થોડું પાણી ઉમેરી અને આપણે એને ગ્રાઇન્ડ કરી લઈએ. અને જો તમે જોયું કે આ રીતે આપણે ગ્રાઇન્ડ કર્યું છે, હવે ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. ચાલો તો શરૂ કરીએ સબ્જી બનાવવાનું. તેના માટે આપણે થોડી ડુંગળી, બલર મરચાં અને પનીર આ રીતે છીનીને તૈયાર કરી લઈશું. હવે કઢાઈમાં આપણે 4 ચમચી તેલ એડ કરીએ. વધેલું જીરું નાખીશું અને જીરું સતળાય એટલે એમાં બલર મરચાં અને ડુંગળી નાખીને એને આપણે સાતળીશું. જ્યારે સતળી જાય અને થોડો ટાઈમ પછી આપણે એમાં હિંગ નાખીશું અને હવે કશ્મીરી લાલ મરચું એડ કરી દઈએ. થોડું ધાણા જીરું નાખીશું, થોડી હળદર એડ કરીશું અને એને પ્રોપર આપણે મિક્સ કરીશું. હવે એમાં આ મસાલા ભરી ના જાય એટલે આપણે પાણી એડ કરી દઈએ. જો પાણી એડ કરીને આપણે હલાવીએ છીએ એને, અને હવે એમાં આપણે ગ્રેવી એડ કરી દઈએ છીએ અને હવે એને પ્રોપર હલાવીશું. જો કેવો સરસ લાલ કલર આવી ગયો છે. હવે એને હલાવીએ અને એની કન્સિસ્ટન્સી ચેક કરીએ. જો આવી કન્સિસ્ટન્સી થઈ જાય બરાબર એટલે આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. હવે એમાં 1 ચમચી બટર નાખી દઈએ. હવે આપણે અંદર ટીકા ઉમેરી દઈશું. ટીકા ઉમેર્યા બાદ હવે એને પ્રોપર મિક્સ કરી અને ચડવા દઈશું. હવે ફાઇનલ ગરમ મસાલો આપણે નાખી દઈએ અને કસ્તુરી મેથીને હાથમાં મસળી અને આ રીતે ભભરાઈ દઈશું અને હવે એને પ્રોપર મિક્સ કરી લઈએ. તો કેવી સરસ લાગી રહી છે સબ્જી. અને છીનેલું પનીર તો એડ કરવાનું જ આપણે, જેથી એની લહેજત સરસ થઈ જશે. હવે એને પ્રોપર મિક્સ કરી લઈએ. તો હવે તૈયાર થઈ ગઈ છે આપણું પનીર ટીકા મસાલા, જેને આ રીતે આપણે સર્વ કરીએ